વિદ્યાર્થી મિત્રો નોબસ સ્કૂલ ગ્રુપ એન્ડ વસુદેવ વિદ્યાલય દ્વારા હું ડાંગ પર્સનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે કલોલ ની અંદર બાળ નીચે આપ્યું છે એના ઉપરથી શબ્દ શોધીને લખવાના છે. પણ એના પહેલા છે ને આપણે અહીંયા પેજ નંબર 52 ઉપર છે ને પ્રશ્ન ના આધારે વાતચીત કરવાની કીધી છે, તો આપણે વાતચીત કરીશું ને બધા. તમારા દાદા દાદી ને પૂછો તેઓ ક્યાં ક્યાં રમકડા થી રમતા હતા. હવે તમારે છે તમારા દાદા ને દાદી ને પૂછવાનું કે એ કયા રમકડા થી રમતા હતા, એમના જમાનામાં કયા રમકડા હતા, એનાથી રમતા હતા. આપણે તો અત્યારે આધુનિક થઈ ગયા, આપણને તો મોબાઈલ સિવાય એકે રમકડું ગમતું જ નથી. પણ આપણા દાદા દાદી ને કયા રમકડા ગમતા હતા અને કયા રમકડા થી રમતા હતા એ પૂછવાનું છે. પૂછશો ને બધા. પછી તમારા મમ્મી પપ્પા ને પૂછો તેઓ ક્યાં ક્યાં રમકડા થી રમતા હતા. આવે છે ને તમારે તમારા મમ્મી પપ્પા ને પૂછવાનું છે કે એ લોકો કયા રમકડા થી રમતા હતા. પછી તમે કોઈ રમકડું, પ્રશ્ન નંબર 3, તમે કોઈ રમકડું જાતે બનાવ્યું છે, શું બનાવ્યું છે, કેવી રીતે, અને તેના વિશે તમારા મિત્ર ને કહો. હવે તમે વિચારો તમે કઈ એવું રમકડું બનાવ્યું છે, માટી માંથી લાકડા માંથી કઈ એવું રમકડું બનાવ્યું છે, બનાવ્યું હોય તો કેવી રીતના બનાવ્યું છે એ તમારા મિત્ર સાથે તમારે ચર્ચા કરવાની છે. પછી તમે બનાવેલ રમકડા માંથી કયું રમકડું તમને સૌથી વધારે ગમ્યું. હવે તમે જે રમકડું બનાવ્યું હોય એમાંથી તમને સૌથી વધુ રમકડું કયું ગમ્યું છે. પછી શા માંથી રમકડા બનાવવા તમને સૌથી વધુ ગમ્યું. લાકડા માંથી છે, તમે કઈ અલગ અલગ વસ્તુ માંથી રમકડા બનાવતો હોય, માટીના છે, લાકડાના, એમાંથી તમને શેમાંથી વધુ મજા આવી રમકડા બનાવવામાં એ તમારે કહેવાનું છે. હવે ત્યારબાદ પ્રશ્ન નંબર 17 ઉપર ગીતમાંથી શોધીને લખો. તો અહીંયા જેમાં ટ આવતો હોય તેવા શબ્દો લખો. શબ્દ જો એમાં પહેલું આપ્યું છે માં, મોટી, આપણા બાળગીતમાં એક શબ્દ હતો મોટી. હવે આપણે બાળગીતમાંથી બીજા શબ્દ શોધવાના છે, તો આપણે એક શબ્દ આવશે ઊંટ. આવ્યું તો ને બાળગીત સાંભળ્યું તો એમાં, તો ત્યાં લખવાનું છે ઊંટ. પછી પોપટ, આ ટ છે ને બધામાં ટ આવતો હોવો જોઈએ. પછી છે બેટ, ઊંટમાં પણ ટ આવે, પોપટમાં પણ ટ આવે અને બેટમાં પણ ટ આવે. હવે ત્યારબાદ કીધું છે ડ. હવે ડ ઉપરથી જેમાં ડ આવતો હોય એવા શબ્દ રમકડા, એમાં કેમ ડ આવે છે એવી રીતના ઘોડા, આવ્યો ડ. પછી છે ગડા, અને ત્યારબાદ ગાડી. બધામાં ડ આવે છે, દેખાય છે ને બધાને, ઘોડા, દડા અને ગાડી. હવે જેમાં ભ આવતો હોય એવા શબ્દ આવી, એમાં કેમ ભ આવ્યો છે પાછળ એવી રીતના લાવી, આપણે બાળગીતમાં આવ્યું હતું લાવી. ત્યારબાદ છે વિમાન, પછી છે બેઝ, વિસલ, આપણે છેલ્લા શબ્દમાં આવ્યું છે વિસલ. હવે ત્યારબાદ પ ઉપરથી શોધવાના કીધા છે, તો આવશે બાળગીતમાં આવ્યું તો પીપુડા, આવ્યું તો બધાએ સાંભળ્યું હોય તો પીપુડા. પછી છે પિસ્તોલ અને પંપમ, આમાં પણ બધામાં પ આવે છે, પીપુડીમાં, પીપુડામાં પ, પિસ્તોલમાં પ અને પંપમમાં પણ પ આવે છે. હવે શબ્દમાંથી છે ને આપણે છ આવતો હોય એવા શબ્દ ઓળખીને એના ફરતે રાઉન્ડ કરવાનું કીધું છે. તો દ્રાક્ષ, છ છે એના પર આપણે આ રીતના રાઉન્ડ કરવાનું છે. તો અહીંયા છ આપ્યું છે તો એના પર મેં રાઉન્ડ કર્યું. પછી ક્ષમતા, તો એના પર રાઉન્ડ કરવાનું છે. પછી છે ક્ષ માં, એના પર રાઉન્ડ કરો. પ્રદક્ષિણા, છ પર રાઉન્ડ કરો. પછી અહીંયા આપ્યું છે ચક્ષુ, તો અહીંયા ચક્ષુ માં સુપર આપણે કરીશું. પછી અક્ષર દે, એમાં આપણે શ પર રાઉન્ડ કરીશું. પછી શોભ, એના ઉપર રાઉન્ડ કરીશું. પછી મોક્ષ, એના ઉપર આપણે રાઉન્ડ કરીશું. હવે ત્યારબાદ પ્રશ્ન નંબર 19, વાચો અને શ્ર ની નીચે લીટી કરવાની કીધી છે. તો હવે અહીંયા શ્રવણ એની નીચે આ રીતના લીટી, શ્રેયાન એની નીચે લીટી, પછી મિશ્રણ એની નીચે લીટી કરો, પછી
सुक्षुत एना नीचे लीटी પછી શ્રાદ્ધ એની નીચે લીટી શ્રીમાન શ્રી પછી શ્રી હરિનો શ્રી પછી આશ્રિતમાં આશ્રિત એમાં શ્રી છે એના નીચે આપણે લીટી કરવાની છે તો અહીંયા જે શ્રવણમાં કેમ શ્રાવ્યો એમાં શ્ર નીચે આપણે લીટી કરવાની કીધી છે હવે આગળ આપણે જોઈએ તો રમ રમતો રમ હવે અહીંયા આપણે છે ને મારા સાથી રમત હવે આમાં આપણે એવા શબ્દ શોધવાના છે એવી રમત કરવાની છે તો બધા પેજ નંબર છે ને એ આખું જોઈ લેજો અને એના આધારે તમારે પર રમત રમવાની છે શ શ્ર રુ અને રુ પરથી શબ્દ બનાવવાના છે હવે ત્યારબાદ પ્રશ્ન નંબર 21 ઉપર અહીંયા આપણને છે ને શ્ર અક્ષ કેમ લખાય ને એ આપ્યું છે પછી અહીંયા નીચે શ્ર શ્રને લખવાનો છે અહીંયા પહેલા ઘૂંટવાના છે અને નીચે લખવાના છે પછી અહીંયા રૂ આપણને લખવાનો છે પછી અહીંયા રૂમાલ વાળો રૂ આપણે એ પણ નીચે ઘૂંટવાનો રહેશે હવે પ્રશ્ન નંબર 22 ઉપર શબ્દ શોધી યોગ્ય જગ્યા પર લખો અહીંયા આપણને આટલા બધા શબ્દ આવ્યા છે એમાંથી શ શ્ર રૂ અને રૂ ઉપર લખવા શોધી અને લખવાના છે તો આપણને ત્યાં શબ્દ આપ્યા છે પેલો ઋગ્વેદ તો આપણને એ રૂ આપ્યો છે તો અહીં લખવાનું ઋગ્વેદ બીજું આપ્યું છે રક્ષણ તો અહીંયા આવશે રક્ષણ શ્રેયા પછી રૂબરૂ પછી નક્ષત્ર પછી અશ્રુ પછી રૂચા રૂપાળી મૂળાક્ષર શ્રેણી ઋતુમતી રૂમાલ પછી ક્ષમતા પછી આશ્રી પછી ઋત્વિક પછી રૂપવતી પછી લક્ષ્મણ આગળ જોવાનું છે. આના પછીના ફરીવાર આપણે આગળના વિડીયોમાં મળીશું. થેન્ક યુ.